હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું દિવાળી માટે પરફેક્ટ માપ સાથે માવાવાળો મોહનથાળ। નોર્મલી માવાવાળો મોહનથાળ બનાવવામાં જે માવો હોય છે એને ઘરે બનાવવામાં ઘણી મહેનત અને ઘણો સમય લાગી જાય છે, પણ આજે આપણે ફક્ત 5 મિનિટમાં માવો બનાવીને ઇન્સ્ટન્ટ માવા મોહનથાળ બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। આ રીતે આ મોહનથાળ તમે એકવાર બનાવશો તો હંમેશા આ જ રીતે બનાવશો, આ એકદમ પરફેક્ટ અને દાણાદાર બને છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન મૂકીશું અને ફ્લેમ તમે જોઈ શકો છો બંધ જ છે, ગેસ હજી આપણે ચાલુ નથી કર્યો। હવે આપણે એમાં 250 ml વાળો 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું, જે ગ્રામમાં 110 ગ્રામ છે। હવે આપણે એની અંદર 1/3 કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું દૂધ ઉમેરવાનું છે। 2 ટેબલસ્પૂન જેટલું આપણે હવે એમાં પીગાળેલું ઘી ઉમેરીશું। બધી જ વસ્તુ અહીંયા આપણે મેઝરિંગ સ્પૂન અને મેઝરિંગ કપથી જ માપીને લીધી છે। હવે બંધ ગેસમાં જ પહેલાં આપણે બધી જ વસ્તુને સતત હલાવતા રહીને 1 મિનિટ માટે મિક્સ કરી લઈએ। સરસ એક વખત મિક્સ થઈ જાય એ પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને ધીમા તાપે સતત હલાવતા રહીને આ મિશ્રણને સહેજ ગાઢું થાય નહીં અને પેન છોડે નહીં ત્યાં સુધી કૂક કરવાનું છે। તો પહેલાં સરસ આપણે બંધ ગેસમાં જ એને મિક્સ કરી લેવું, પછી જ ગેસ ચાલુ કરવો, નહીં તો એમાં જો ગાંઠ પડી જશે તો માવો બરાબર નહીં બને। ધીરે ધીરે કરીને તમે જોશો તો આપણું જે મિશ્રણ છે એ ગાઢું થવાનું શરૂ થઈ જશે, તો સતત એને હલાવતા રહેવાનું છે। 2 થી 3 મિનિટ પછી તમે જોશો તો આપણું જે મિશ્રણ છે એ આ રીતે સરસ પેન છોડવા લાગ્યું છે અને ગાઢું પણ થઈ ગયું છે। હજી એને હું એકાદ મિનિટ માટે થોડું ડ્રાય થાય ત્યાં સુધી કૂક કરું છું। દૂધ ઉકાળીને માવો બનાવવામાં એકાદ કલાકનો સમય લાગી જાય છે, એટલે આપણે ફક્ત 5 મિનિટમાં આ રીતે ઇન્સ્ટન્ટ માવો બનાવીને તૈયાર કર્યો છે। એનાથી પણ સેમ ટેસ્ટ અને સેમ ટેક્સચરનો જ મોહનથાળ બનશે, જેવો આપણે દૂધ ઉકાળીને માવો બનાવીએ છીએ એ જ રીતનો બને છે। તો જ્યારે આ થોડું ડ્રાય થઈ જાય ત્યારે હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈએ। આનાથી પહેલાં પણ મેં માવો એડ કર્યા વગર મોહનથાળની રેસીપી અને લૂઝ મોહનથાળની રેસીપી પહેલાં ચેનલ પર શેર કરેલી છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ। હવે સેમ પેન મેં ગેસ પર મૂક્યું છે જેમાં આપણે માવો બનાવ્યો હતો, એની અંદર આપણે બેસન શેકવા માટે અડધો કપ એટલે કે 90 ગ્રામ જેટલું દેશી ઘી ઉમેરીશું। ઘી અહીંયા મેં ઓગાળીને લીધું છે। ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1.5 કપ જેટલો સહેજ ગગરો બેસન ઉમેરીશું। વધારે ગગરો બેસન ના લેવો, મોહનથાળ બનાવવામાં સહેજ ગગરો બેસન લેશો તો ટેક્સચર એકદમ સરસ આવે છે। તો બેસનને યુઝ કરવા પહેલાં એકવાર મેં એને ચાળી લીધો હતો। 1 કપ બેસન જો ગ્રામમાં જોશો તો 120 ગ્રામ થાય છે। 1.5 કપ એટલે કે આપણે ટોટલ 180 ગ્રામ જેટલો સહેજ અધકચરો બેસન લીધો છે। હવે આ બેસનને આપણે ધીમા તાપે વચ્ચે વચ્ચે હલાવતા રહીને સહેજ કલર બદલાય નહીં અને સરસ સુગંધ આવે નહીં ત્યાં સુધી શેકવાનો છે। અત્યારે શેકતી વખતે તમને એમ જ લાગશે કે આમાં ઘી ઓછું છે, થોડું સૂકું લાગશે, પણ આમાં બિલકુલ પણ વધારે ઘી એડ ના કરવું। જેમ જેમ બેસન શેકાશે એમ થોડો લૂઝ પણ થશે અને છેલ્લે એમાંથી ઘી પણ અલગ થશે। તો આટલા જ ઘીમાં ધીમા તાપે આપણે બેસનને શેકવાનો છે। નોર્મલી મોહનથાળ બનાવવામાં લોટને પહેલાં ઘી અને દૂધ એડ કરીને ધાબો આપે છે, પણ આજે આપણે ધાબો દીધા વગર આ મોહનથાળ બનાવ્યો છે તો પણ એ એકદમ પરફેક્ટ બનશે। ધાબો દેવામાં મિનિમમ અડધો કલાકનો ટાઈમ વેસ્ટ થઈ જાય છે, તો પણ તમારો મોહનથાળ પરફેક્ટ બનશે જ એની કોઈ ગેરંટી નથી હોતી, કારણ કે તમે ધાબો આપો કે ના આપો, જો તમે ચાસણી બનાવવામાં ગરબડ કરશો તો મોહનથાળ બિલકુલ પણ બરાબર નહીં બને। એટલે આપણે મેઇન તો ચાસણી બનાવવામાં જ ધ્યાન રાખવાનું હોય છે। આ રીતે આપણે એકદમ ઓછા સમયમાં મોહનથાળ બનાવીએ છીએ। 8-10 મિનિટ પછી આપણું જે બેસન છે સરસ શેકાઈ ગયો છે અને જેમ મેં તમને આગળ જણાવ્યું હતું એમ શેકાયા પછી આમાંથી ઘી પણ અલગ થયું છે અને આ મિશ્રણ એકદમ લૂઝ અને ફ્લફી પણ થઈ ગયું છે। હવે આપણે એની અંદર જે ઇન્સ્ટન્ટ માવો બનાવ્યો હતો એ ઉમેરવાનો છે। તો માવાનું જે ટેક્સચર છે એ તમે જોઈ શકો છો, એકદમ સરસ દાણાદાર છે અને આ માવાને મેં ગ્રામમાં માપ્યો હતો તો 170 ગ્રામ માવો થયો છે। તો બધો જ માવો આપણે એમાં એડ કરી દેવાનો છે। આ રીતે થોડો હાથથી છૂટો કરીને એડ કરશું તો સરસ મિક્સ થઈ જશે। માવાને આપણે સરસ બેસનમાં મિક્સ કરી લઈએ। બેસન ગરમ જ છે તો માવો આપણો સરસ મિક્સ થઈ જશે અને માવો ઉમેર્યા પછી 2 મિનિટ માટે આપણે બેસન સાથે એને ધીમા તાપે શેકવાનો છે। માવાને સરસ મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે મેં કૂક કર્યું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ પેનને આપણે સાઈડ પર મૂકી દઈએ અને હવે આપણે ચાસણી બનાવી લઈશું। ચાસણી બનાવવા માટે ગેસ ઉપર મેં એક સોસપેન મૂક્યું છે, એમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ખાંડ ઉમેરીશું। ગ્રામમાં આ 160 ગ્રામ ખાંડ છે। 1.5 કપ બેસન છે તો એની અડધી આપણે ખાંડ લીધી છે, કારણ કે મિલ્ક પાવડરમાં પણ મીઠાશ હોય છે। 1/3 કપ મેં પાણી એડ કર્યું છે અને પહેલાં આપણે મીડિયમ ફ્લેમ રાખીને ખાંડને સતત આ રીતે હલાવતા રહીને ઓગાળી લઈશું।
2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ખાંડ આપણી ટોટલી ઓગળી ગઈ છે, પણ આપણે આની અંદર દોઢ તાર બનાવવાનો છે તો હજી આપણે 3 થી 4 મિનિટ માટે એને કૂક કરવી પડશે. મોહનથાળમાં જો તમે દોઢ તારથી ઓછી એટલે કે એકાદ તારની ચાસણી બનાવશો તો બિલકુલ પણ ખાવામાં એ સારો પણ નહીં લાગે અને પ્રોપરલી સેટ પણ નહીં થાય. તો દોઢ તારની જ ચાસણી બનાવશું. 2 થી 3 મિનિટ કૂક કર્યા પછી આપણે ચાસણીને ચેક કરવા માટે જે ચમચા પર લાગ્યું છે એને આંગળી અને અંગૂઠા વચ્ચે લઈને ચેક કરવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે આમાં ફક્ત એક જ તાર બને છે અને એક તાર પણ પ્રોપરલી બનતો નથી, એક તાર પણ વચ્ચેથી તૂટે છે. તો આ રીતે તૂટવો ના જોઈએ. તો પરફેક્ટ એને દોઢ તાર ખેંચાય નહીં ત્યાં સુધી હજી આપણે કૂક કરીએ. તો હજી એને આપણે થોડું પાકવા દઈશું. ફરીથી 2 થી 3 મિનિટ પછી આપણે આંગળી અને અંગૂઠા વચ્ચે લઈને ચેક કરીને જોવાનું છે. તો હવે તમે જોઈ શકો છો આની અંદર સરસ દોઢ તાર બને છે. એક મોટો તાર અને બાજુમાં એકદમ નાનો તાર હજી ખેંચાય છે. ચાસણી પણ આપણી કૂક થઈને એકદમ ઓછી રહી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એમાં આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. અડધી ચમચી પાણીમાં 2-3 ચપટી મેં ઓરેન્જ રેડ ફૂડ કલર એડ કર્યો હતો, એ થોડો એડ કરીને મિક્સ કરી લઈશું. કલર તમે ચાહો તો સ્કીપ પણ કરી શકો છો અને ચાસણીને બદલે બેસન શેકતી વખતે પણ કલર એડ કરી શકો છો. તો હવે આપણે જે બેસન શેક્યો હતો એ પેન ગેસ પર મૂકી દઈએ, પણ ધ્યાન રાખવું ગેસ ચાલુ નથી કર્યો, ગેસ આપણો બંધ જ છે. આની અંદર હવે આપણે 3 થી 4 ચપટી જેટલું જાયફળ છીણી લઈએ. એક મેં જાયફળ લીધું છે, એમાંથી આપણે ચોથા ભાગનું જ જાયફળ છીણવાનું છે, કારણ કે જો વધારે છીણશું તો એની સ્ટ્રોંગ ફ્લેવર હોય છે. તો જાયફળને આપણે સરસ મિક્સ કરી લઈએ. એ પછી આપણે જે દોઢ તારની ચાસણી બનાવી હતી એ બધી જ આમાં એડ કરી દેવાની છે. ધ્યાન રાખવાનું છે ગેસ આપણો બંધ જ છે, બસ કેમેરો મારે વારે સેટ ના કરવો પડે એ જ કારણથી મેં ચાસણીનું પેન હટાવીને ડાયરેક્ટ બેસનવાળું પેન ત્યાં જ મૂકી દીધું છે. એકવાર બેસન શેકાઈ જાય પછી ગેસ ચાલુ નથી કરવાનો, નહીં તો તમે ચાસણી એડ કરીને જો ગેસ ચાલુ કરીને મિક્સ કરશો તો મોહનથાળ તમારો કઠણ થઈ જશે. તો બંધ ગેસમાં જ આ રીતે એને મિક્સ કરવાનું છે. બેસન અને ચાસણી બંને ગરમ છે તો આ રીતે સહેજ ગાઢું થાય ત્યાં સુધી સતત હલાવતા રહીને બંધ ગેસમાં જ મિક્સ કરીશું અને થોડું ગાઢું થાય એટલે આપણે આ રીતે એલ્યુમિનિયમના ગ્રીસ કરેલા ટીનમાં એને એડ કરી દઈશું. ટીનને મેં ઘી લગાવીને ગ્રીસ કરી લીધું હતું જેથી જામ્યા પછી પીસીસ જે છે સરસ બહાર નીકળે. તો સરસ એને ફેલાવીને ઇવન કરી લઈશું. એ પછી આપણે એને થોડા ચારોલી, ઝીણા સમારેલા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું જેથી દેખાવમાં પણ એ સુંદર લાગે. 5 થી 10 મિનિટ આપણે એને થોડું ઠંડુ થવા દેવાનું છે. ગરમમાં આપણે પીસીસ નહીં કરીએ. તો સ્પેચ્યુલાથી આપણે ડ્રાયફ્રૂટ્સને આ રીતે હળવા હાથે દબાવી દઈએ જેથી સરસ એ ચોંટી જાય અને જામ્યા પછી નીકળી ના જાય. 10 મિનિટ પછી જ્યારે આ મોહનથાળ સહેજ ઠંડો હોય અને સહેજ હૂંફાળો ગરમ હોય ત્યારે આ રીતે એમાં આપણે પીસીસ કટ કરીશું, કારણ કે જો એ ટોટલી ઠરી ગયો તો પછી તમે એમાં પીસીસ નહીં કરી શકો. એટલે સહેજ હૂંફાળો ગરમ હોય ત્યારે જ આ રીતે એને નિશાન લગાવી દઈશું અને હવે આપણે ટોટલી એને ઠંડો થવા દઈશું. અડધોથી પોણો કલાક પછી આપણું જ્યારે મોહનથાળ ટોટલી ઠંડો થઈ જાય ત્યારે આપણે આ રીતે એમાંથી પીસીસ કાઢી લઈશું. તમે જોઈ જ શકો છો કેટલી સરળતાથી એના ટુકડા બહાર આવી ગયા છે. ધાબો દીધા વગર એકદમ પરફેક્ટ દાણાદાર ટેક્સચરનો આપણો મોહનથાળ તૈયાર થયો છે અને માવાવાળો મોહનથાળ છે તો ટેસ્ટમાં તો એ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે આના જે પીસીસ છે એને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. આ દિવાળી ઉપર તમે પણ આ માવા મોહનથાળની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. મોહનથાળનો એક પીસ હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી આનું ટેક્સચર કેવું છે. એકદમ પરફેક્ટ જેવો મીઠાઈની દુકાન પર મળે એવો જ ટેસ્ટી દાણાદાર મોહનથાળ બનીને તૈયાર થયો છે. જો તમારાથી પણ મોહનથાળ બરાબર ના બનતો હોય તો મારી જણાવેલી વાતોનું ધ્યાન રાખીને પરફેક્ટ માપથી એને જરૂર બનાવજો. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.